Hey, hi. This is Sandeep, and you are watching Gujlish, episode number 51st. Only on WebSankul official. મેજિકલ સિરીઝ જે છે તેના 25 એપિસોડ બાદ આપણે ગુજલિશને એક નવો વળાંક આપવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આજના સેશનમાં શરૂઆતમાં હું તમારી 30 સેકન્ડ એટલે લઈશ કે તમારે હવે બાદ એટલે કે આના પછીની જે પણ ગુજલિશની સિરીઝ છે તે મિસ નથી કરવાની. તમારી આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, જે લોકો વ્યવહારુ અંગ્રેજી શીખવા માંગે છે, જે લોકો અંગ્રેજી શબ્દના ગુજરાતી શબ્દો શીખવા માંગે છે, કંઈક નવી બાબતો જાણવા માંગે છે, શીખવા માંગે છે, એ તમામ વિદ્યાર્થીઓ, બાળકો અથવા તો જે શિક્ષકો વગેરે નિહાળી રહ્યા છો તો એ શિક્ષકો, તમારા બધા માટે આ બાબત જે છે એટલે કે હવે પછીના એપિસોડ છે તે ખૂબ જ મહત્ત્વના સાબિત થશે. આ સાથે જ 50 એપિસોડ આપણે પૂર્ણ કર્યા. 50મો એપિસોડ જે છે આપણે પૂરો કર્યો છે અને યસ, એ સાથે આપણે હવે 51મા એપિસોડ સાથે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. વધારે સમય ન લેતા આપણે સીધા સેશનની શરૂઆત કરી દઈએ છીએ, પરંતુ એ પહેલાં હું નાનકડી કંઈક માહિતી તમને આપવા માંગીશ. વેબસંકુલ અવારનવાર વિદ્યાર્થીઓને ધ્યાનમાં લઈને એટલે કે વિદ્યાર્થીઓની તૈયારીને સરળ કઈ રીતે બનાવવી તેને ધ્યાનમાં લઈને અવારનવાર ન્યૂ ઇનિશિયેટિવ શરૂ કરતું હોય છે. આપણે ઓલરેડી પ્લાનર જે છે તે શરૂ કરી દીધો છે પીએસઆઈ અને કોન્સ્ટેબલનો. જીપીએસસીનો પ્લાનર કોર્સ જે છે એ પણ ડિક્લેર થઈ ચૂક્યો છે. જે લોકો જીપીએસસીની પ્રિપેરેશન કરવા માંગે છે, એક સિસ્ટમેટિક ઢબે એક ટાઈમ ટેબલ સાથે, પ્રોપર ટાઈમ ટેબલ સાથે જો તમે પ્રિપેરેશન કરવા માંગો છો તો યસ, પ્લાનર જે છે તે ગેમ ચેન્જર સાબિત થશે. પ્લાનર તમને સદા પહેલાં તો પ્લાનર છે શું એની થોડીક નાનકડી ઇન્ફોર્મેશન તમને આપી દઉં. નોર્મલી એવું હોય છે કે રેકોર્ડેડ ફોર્મમાં જ્યારે વિદ્યાર્થી પાસે વિડીયો પડ્યા હોય છે ત્યારે એક સાથે એને બલ્કમાં વિડીયોઝ મળી જતા હોય છે. એટલે કે ઢગલો વિડીયો જોઈને એક પોતે કન્ફ્યુઝ થઈ જાય છે કે મારે ક્યાંથી શરૂઆત કરવી, કયો વિષય પહેલાં જોવો, કયો નહીં, વગેરે વગેરે. પ્લાનરની અંદર એવું છે કે વૈજ્ઞાનિક ઢબે જે રીતે સાયન્ટિફિક મેથડ છે અને જે રીતે એક હ્યુમન બિંગ છે, એક મનુષ્ય છે, એનું મગજ જેટલું યાદ રાખી શકે એમાં જેટલી કેપેસિટી છે એને ધ્યાનમાં રાખીને જ આખા ટાઈમ ટેબલ વાઇઝ એટલે કે દિવસના તમને 2 લેક્ચર જ જોવા મળશે, કલાકના 2 લેક્ચર હશે, બંને અલગ અલગ સબ્જેક્ટમાંથી હશે. સો આ બધી જ બાબતો એમાંથી જ પ્રશ્ન હશે. વીકલી ટેસ્ટ હશે, મંથલી ટેસ્ટ હશે, રિવિઝન સેશન પણ રહેશે. એટલે કે તમે જે 3 દિવસ ભણ્યા છો તો એ 3 દિવસ બાદ તમે ભૂલી જાઓ છો, એટલે એને ભૂલી ન જાઓ એના માટે રિવિઝન સેશન પણ મૂકવામાં આવ્યા હશે. આ ઉપરાંત સૌથી અગત્યની બાબત એ છે કે અત્યારે એટલે કે હાલમાં તાજેતરમાં જે પ્રમાણે પરીક્ષાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ પ્રમાણેના જ પ્રશ્નો તમને જોવા મળશે, એ પ્રમાણેનું જ કોન્ટેન્ટ તમને એની અંદર જોવા મળશે. જે વિદ્યાર્થીઓએ પ્લાનર એનરોલ કરી ચૂક્યા છે એમને ખ્યાલ છે કે કયા લેવલનું કોન્ટેન્ટ આપણે પ્લાનરમાં આપી રહ્યા છીએ. સો યસ, વન્સ અગેન આપણે જનરલ એટલે કે આવનારી જે બિન સચિવાલય છે, હેડ ક્લર્ક છે, સિનિયર ક્લર્ક છે, વિસ્તરણ અધિકારી છે, આવી જેવી પરીક્ષાઓને ટાર્ગેટમાં રાખીને પ્લાનર કોર્સ લોન્ચ કરેલો છે જે જનરલ બેચ માટે રહેશે. એટલે આવનારી વર્ગ 3ની કોઈ પણ પરીક્ષાને તમે જો સફળતાપૂર્વક પાસ કરવા માંગો છો, એમાં સફળતા મેળવવા માંગો છો તો યસ, અવશ્ય આ પ્લાનર જે છે એની સાથે તમે જોડાઈ શકો છો. વિધાઉટ મટીરિયલ અને વિથ મટીરિયલ તમને 2 ઓપ્શન્સ આની અંદર મળવાપાત્ર રહેશે. 6 મહિના અને 12 મહિનાની વેલિડિટીવાળા 2 ઓપ્શન્સ તમારી પાસે છે. સાથે જો તમે 23/5 પહેલાં આમાં એનરોલમેન્ટ લો છો તો તમને 2 મહિના એક્સ્ટ્રા પણ મળશે. સાથે 50% ડિસ્કાઉન્ટ પણ મળવા જઈ રહ્યું છે. પરંતુ એમાં તમારે પ્લાનર 50 જે છે તે પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે. આ ઓફર જે છે તે ફક્ત 23rd ઓફ મે સુધી વેલિડ રહેશે. સિમિલરલી આપણો પ્લાનર કોર્સ જે છે એને રિલોન્ચ કર્યો છે આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલનો. એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓની માંગણી હતી કે સર અમે રહી ગયા છે, અમારું બાકી રહી ગયું. તો યસ, એવા વિદ્યાર્થીઓ માટે પણ પ્લાનર જે છે તે અમે ફરીથી લોન્ચ કર્યો છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે, કે જે વિદ્યાર્થીઓ પીએસઆઈ કોન્સ્ટેબલની સિસ્ટમેટિક વેથી, સિસ્ટમેટિક ઢબથી તૈયારી કરવા માગે છે તો યસ, તમે આપેલા જે નંબર છે એના પર કોન્ટેક્ટ કરી શકશો. બંને કોર્સીસમાં 50% ડિસ્કાઉન્ટ તમને જોવા મળશે. ઓફર 23rd ઓફ મે સુધી વેલિડ રહેશે. લેટ્સ સી અનધર વન. આપણે આગળ વધીશું. આજે તમે જે વસ્તુ ભણવાના છો તે છે ફિક્સ ફ્રેઝ પ્રિપોઝિશન, અથવા તો જેને ફિક્સ પ્રિપોઝિશન પણ ઘણા લોકો કહેતા હોય છે. પરીક્ષામાં સાથે ઘણી વખત આપણે બોલચાલની ભાષામાં આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સિમ્પથી નામનો શબ્દ જે સાંત્વના સાથે જોડાયેલો છે. ઘણાને એવું લાગતું હોય છે કે સર સિમ્પથી એટલે ફક્ત સાંત્વના થાય છે. નહીં, સિમ્પથીનો અર્થ થતો હોય છે સહાનુભૂતિ આપવી, જેને આપણે અન્ય ભાષામાં હમદર્દી પણ કહી શકીએ છીએ. સિમ્પથી
જ્યારે તમે સિમ્પથી બોલો છો ત્યારે સિમ્પથી પોતે એક નાઉન છે, એટલે ક્યારે તે નાઉન ગણાશે. એનું ઓબ્જેક્ટિવ ફોર્મ શું થાય છે? તો એનું ઓબ્જેક્ટિવ ફોર્મ જે છે તે સિમ્પથેટિક છે. સિમ્પથેટિક જે છે જેને આપણે સિમ્પથેટિકને આપણે ઓબ્જેક્ટિવ કહીએ છીએ, અને સિમ્પથાઇઝ જેને આપણે એક વર્બ તરીકે યુઝ કરતા હોઈએ છીએ. સિમ્પથેટિક થશે અહીંયા. સિમ્પથેટિકનો ઉપયોગ કરીશું અહીંયા આપણે. સિમ્પથેટિક ઇઝ ધ રાઇટ વન. ચલો આગળ વધીએ. પહેલી વસ્તુ તમારે સમજવાની છે કે જ્યારે એ વાક્યમાં નાઉન તરીકે જોવા મળે, નાઉન તરીકે, નાઉન એટલે શું? તો જેને આપણે નામ કહીએ છીએ, ત્યારે એના પછી પ્રિપોઝિશન તમારે કયો યુઝ કરવાનો છે. તમે વાક્ય રચના ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આઈ એટલે કે મને, હું. હેવ એટલે શું? તો કે સર હેવ એટલે હેવનો અર્થ થાય છે હોવું, હોવ. મને છે, શું છે? સિમ્પથી છે. આનો મતલબ શું થાય? આઈ હેવ સિમ્પથી. આનો અર્થ શું થશે? મને સહાનુભૂતિ છે. તો મને સહાનુભૂતિ છે તો એમાં સર આ સબ્જેક્ટ છે, આ વર્બ છે, તો આ ઓબ્જેક્ટ થશે. અને ઓબ્જેક્ટના સ્થાને આપણે યા તો નાઉન મૂકીએ છીએ યા તો પ્રોનાઉન મૂકીએ છીએ. તો સર આ સિમ્પથી પ્રોનાઉન તો ના હોઈ શકે. તો આ સિમ્પથી શાનું કામ કરે છે? સિમ્પથી અહીંયા નાઉનનું કામ કરે છે. અને એના બાદ જો તમને ખાલી જગ્યા આપેલી છે તો અહીંયા વ્યક્તિનું નામ આપેલું છે. વ્યક્તિનું નામ આપેલું છે. કેમ? તો કે બેગાર એટલે શું? તો બેગાર્સ એટલે ભિખારી થાય છે. અહીંયા પ્રિપોઝિશન જો માંગે છે તો તમારે ફોર મૂકવાનો રહેશે. આઈ હેવ સિમ્પથી ફોર યુ પણ થઈ શકે, આઈ હેવ સિમ્પથી ફોર હર થઈ શકે, યોર ફાધર થઈ શકે, યોર મધર થઈ શકે, બેગાર્સ થઈ શકે, સ્ટુડન્ટ થઈ શકે, વગેરે વગેરે. ઇન શોર્ટ આ ફોર પછી તમે વ્યક્તિનું નામ લખતા હો છો. આઈ હેવ સિમ્પથી ફોર બેગાર્સ. મને ભિખારીઓ પ્રત્યે શું છે? તો કે સહાનુભૂતિ છે. ના માટે સહાનુભૂતિ છે, હમદર્દી છે, સહાનુભૂતિ છે. અને અહીંયા મેન્શન કરેલું છે, ઘણા વિદ્યાર્થીઓની માંગ હતી કે સર બધી વસ્તુ ક્લેરિફાઈ કરજો. અહીંયા સિમ્પથી એ નાઉન તરીકે વપરાયું છે, જ્યારે ફોર જે છે તે પ્રિપોઝિશન તરીકે વપરાયું છે. સો સિમ્પથી જ્યારે નાઉન હોય છે ત્યારે એના સાથે આપણે કયા પ્રિપોઝિશનનો ઉપયોગ કરીએ છીએ? ફોરનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે આગળ જોઈશું કે સર યસ, મેં તમને જે શબ્દ કીધું હતું સિમ્પથેટિક, આગળ જે છે એને સુધારી દઈએ છીએ ટાઇટલમાં. સિમ્પથેટિક છે, મેં તમને અહીંયા જ કીધું હતું. ઇટ્સ સિમ્પથેટિક. સિમ્પથિસિક નહીં થાય. ચાલો, સો અહીંયા સર આ ઓબ્જેક્ટિવ તરીકે યુઝ થયો છે. ખબર કઈથી પડશે? લેટ્સ સી. ઓબ્જેક્ટિવનો અર્થ એવો થતો હોય છે, તમે આગળ ભણી ગયા છો. ઓબ્જેક્ટિવ એટલે શું? તો સર ઓબ્જેક્ટિવનો અર્થ આપણે કરતા હોઈએ છીએ વિશેષણ. આ વિશેષણ સામા વિશેષતા દર્શાવે છે. તો સર આ નામ અથવા તો સર્વનામમાં વિશેષતા દર્શાવતો હોય છે. ધ્યાનથી તમે જોશો તો આ સિમ્પથેટિક જે છે આ કોના માટે છે? તો સર આ હી માટે છે. હી વોઝ વેરી સિમ્પથેટિક. સર અહીંયા વેરી શાનું કામ કરે છે? આ અડવર્બ છે. સર અડવર્બ એટલે શું? જેને ક્રિયા વિશેષણ કહેતા હોઈએ છે. સર આ ક્રિયા વિશેષણનો અર્થ શું થાય છે? ક્રિયા વિશેષણનો અર્થ થાય છે કે જે નામને, સર્વનામને અને ઇન્ટીજેક્શન્સ જેને આપણે કહેતા હોઈએ છીએ. આગળ આની માહિતી મેં તમને આપી ચૂક્યો છું. જે નામ, સર્વનામ અને ઇન્ટીજેક્શન સિવાય તમામમાં વધારો દર્શાવે, આ ત્રણેયને છોડીને જેના તમામમાં વધારો દર્શાવે ને એડવર્બ કહેવાય છે. તો સર આ વેરી જે છે, આ વેરી શામાં વધારો દર્શાવે છે? હીમાં? હી વેરી? નહીં સર, આ વેરી જે છે તે સિમ્પથેટિકમાં વધારો દર્શાવે છે. સિમ્પથેટિક પોતે શું છે? ઓબ્જેક્ટિવ છે. તો સર એક ક્રિયા વિશેષણમાં વધારો કરી શકે? ડેફિનેટલી કરી શકે અને ક્વોલિફાઈ કરી શકે છે. તો સર જ્યારે પણ સિમ્પથેટિક, સિમ્પથી, જ્યારે તમે આગળ સિમ્પથી જોયું તે નાઉન ફોર્મ હતું, એના સાથે આપણે ફોરનો ઉપયોગ કરીએ છીએ પ્રિપોઝિશનનો. જ્યારે તમે એનું ઓબ્જેક્ટિવ ફોર્મ કરી દો છો ત્યારે તમારે એની સાથે ટુ પ્રિપોઝિશનનો યુઝ કરવાનો છે. સિમ્પથેટિક ટુ, ની પ્રત્યે, ના પ્રત્યે હું શું છું? તો કે ના પ્રત્યે મને સહાનુભૂતિ છે, ના પ્રત્યે મને હમદર્દી છે. હી વોઝ વેરી સિમ્પથેટિક. તે ઘણો જ હમદર્દી, સહાનુભૂતિ ધરાવે છે. કોના પ્રત્યે? ટુ મી, મારા પ્રત્યે. સર અહીંયા ટુ પ્રિપોઝિશન જેવું સાબિત કરીને બતાવો. ભાઈ કન્સેપ્ટ સિમ્પલ છે. પ્રિપોઝિશન પછી નામ કે સર્વનામ આવતો હોય છે, અને સર્વનામ જ્યારે પણ આવે ને, પ્રિપોઝિશન પછી સર્વનામ આવે, અને એ પણ જો પર્સનલ પ્રોનાઉન આવે છે, પર્સનલ પ્રોનાઉનની હું જો વાત કરું તો એ હંમેશા એનો ઓબ્જેક્ટિવ કેસ મૂકતા હોઈએ છે. આઈ, મી,
અને માય આ ત્રણમાંથી ઓબ્જેક્ટિવ કેસ કયો? સર આ સબ્જેક્ટિવ કેસ છે, આ ઓબ્જેક્ટિવ કેસ છે, એટલે સિમ્પલ વાત છે સર. અહીંયા મી જે છે તે આન્સર આવશે. આ ટુ પ્રિપોઝિશન જેના પછી ઓબ્જેક્ટિવ કેસ મૂકીએ છીએ, દેટ્સ ઇટ. આ ટુ પ્રિપોઝિશનનું કામ કરે છે. વેન જ્યારે આઈ લોસ્ટ માય ગ્રેન્ડફાધર, જ્યારે મેં મારા દાદા ગુમાવી દીધા હતા ત્યારે તેણે મારા પ્રત્યે ઘણી સહાનુભૂતિ દાખવી હતી. સો ના પ્રત્યે સહાનુભૂતિ, એને મારા પ્રત્યે ઘણી બધી સહાનુભૂતિ હતી. આનો અર્થ શું થાય છે? તેને મારા પ્રત્યે ઘણી સહાનુભૂતિ હતી જ્યારે મેં મારા દાદા ગુમાવી દીધા હતા. ચલો આગળ વધીશું. અહીંયા એડજેક્ટિવ તરીકે યુઝ થયો છે. આ વાક્યમાં ધ્યાનથી જોશો તો તમને જોવા મળશે કે આઈ સબ્જેક્ટના સ્થાને છે. સબ્જેક્ટ પછી કોણ આવે છે? તો કે સર જો સબ્જેક્ટ પછી આપણે વર્બ લખતા હોઈએ છીએ. તો સર અહીંયા જોઈ શકશો કે આઈ સબ્જેક્ટના સ્થાને છે અને વર્બ ફોર્મ શું થઈ જાય છે? તો કે સર વર્બ ફોર્મ સિમ્પથી જ્યારે નાઉન હોય ત્યારે સિમ્પથી કહીએ છીએ, પણ એનું વર્બ ફોર્મ લખશો ત્યારે સિમ્પથાઇઝ થઈ જાય છે. ZE કોઈ જગ્યાએ સ્પેલિંગમાં જોવા મળે છે સિમ્પથાઇઝમાં, તો એ અમેરિકન સ્પેલિંગ રહેશે, ધ્યાન રાખજો. ચલો તો સર આઈ સિમ્પથાઇઝ, સર અને એસ કહીએ ના લાગે? ના લાગે. કેમ? તો કે સર આઈ સાથે આપણે હંમેશા ક્રિયાપદનું બેર ફોર્મ એટલે કે V1 યુઝ કરતા હોઈએ છીએ. આઈ સિમ્પથાઇઝ વિથ યુ. સર જ્યારે પણ એ શાના તરીકે વપરાયો હોય? વર્બ તરીકે વપરાયો હોય ત્યારે પ્રિપોઝિશન વિથ આવે છે. એનો મતલબ સર તમે શું ભણી ગયા? નાઉન તરીકે વપરાયો હોય સર આપણે ફોર યુઝ કરીએ છીએ. એડજેક્ટિવ તરીકે વપરાયો હોય આપણે ટુ યુઝ કરીએ છીએ. અને સર જ્યારે વર્બ તરીકે વપરાયો હોય તો આપણે શું કરીએ છીએ? વિથનો ઉપયોગ કરીએ છીએ. સો આ રીતે તમે ત્રણ મજાના પ્રિપોઝિશનના કન્સેપ્ટ ભણ્યા છો. આઈ સિમ્પથાઇઝ વિથ યુ, હું તારી સાથે ના પ્રત્યે ભાઈ એટલું જ દુઃખ હું અનુભવી રહ્યો છું જેટલું તું અનુભવી રહ્યો છે. મને તારા જેવી જ મને તારા પ્રત્યે એટલી જ સહાનુભૂતિ છે જેટલું દર્દ તું ફીલ કરી રહ્યો છું એટલું હું દાખવી રહ્યો છું, દર્શાવી રહ્યો છું. સો આઈ સિમ્પથાઇઝ વિથ યુ ઇન યોર માઇઝરી. સર માઇઝરી એટલે શું? આફત જેને કહીએ છીએ, કોઈના જીવનમાં આવતી જે આફત છે એને આપણે માઇઝરી કહેતા હોઈએ છીએ ને મિઝરી ના કહેતા. સો સર એના જીવનમાં આવતી જે આફત છે, એના જીવનમાં આવતી જે ટ્રબલ છે, પ્રોબ્લેમ છે, જેની અંદર મને એના પ્રત્યે એટલી જ સાંત્વના છે, એટલી જ હું સાંત્વના દાખવી રહ્યો છું, એના જેટલો જ હું દુઃખી છું. આઈ સિમ્પથાઇઝ વિથ યુ, હું તારી સાથે શું છું? દુઃખી છું. હું તારી સાથે સહાનુભૂતિ, જેટલું દર્દ તને છે એટલું દર્દ મને થઈ રહ્યું છે. આઈ સિમ્પથાઇઝ વિથ યુ ઇન યોર માઇઝરી. જ્યાં સિમ્પથાઇઝ સહાનુભૂતિ દર્શાવી એનો અર્થ એવો થતો હોય છે. ના સાથે સહાનુભૂતિ દાખવવી પણ થશે, હમણાં જ મેં તમને કીધું તે પ્રમાણે. સર આ સિમ્પથાઇઝ શું છે? વર્બ છે. એના સાથે કયો પ્રિપોઝિશન યુઝ થાય છે? વિથ થાય છે. સર ખબર જ છે વિથ પછી એટલે પ્રિપોઝિશન પછી નામ કે સર્વનામ જોવા મળે છે. યુ અહીંયા એ પણ સાબિત થઈ જાય છે. સો દેટ્સ ઇટ. તમે ત્રણેય કન્સેપ્ટને બહુ મજાની રીતે સમજી ગયા છો. હવે ફટાફટ ખાલી શોર્ટ એન્ડ સ્વીટમાં આનું રિવિઝન કરી લઈએ. તો સર સિમ્પથી નામનો જે શબ્દ છે, સિમ્પથી નામનો શબ્દ આ જો સર નાઉન તરીકે વપરાય છે તો એના સાથે આપણે શું યુઝ કરીએ છીએ? ફોરનો ઉપયોગ કરીએ છીએ. સર આ એડજેક્ટિવ તરીકે યુઝ થાય છે તો આપણે ટુનો યુઝ કરીએ છીએ. સર જ્યારે આ વર્બ તરીકે યુઝ થાય છે તો ત્યારે આપણે વિથનો ઉપયોગ કરીએ છીએ. દેટ્સ ઇટ. આ ત્રણ બાબત તમે ભણ્યા છો, સિમ્પથી અને એનું ગ્રુપ આખું. આ સાથે હું સંદીપ રજા લઉં છું. થેન્ક યુ સો મચ. મારો અવાજ અને હું બંને તમારી સુધી બહુ સારી રીતે અને સ્પષ્ટ રીતે પહોંચ્યા હોઈશું. આ સેશનને તમે બહુ સારી રીતે માણ્યો હશે. થેન્ક યુ સો મચ. તમે સવારે આ સેશનને જુઓ છો, માણો છો, લાઇક આપો છો, કમેન્ટ કરો છો, તે બદલ થેન્ક યુ સો મચ. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. વન્સ અગેન જય હિન્દ, જય ભારત.